नमस्कार दर्शक मित्रों, लोकमंच ना कार्यक्रम में आपनु स्वागत छे। कॉर्पोरेट जगत में आजकल एक समाचार थी हलचल मची गई है। कॉर्पोरेट कंपनी की एक घटना आज मीडिया में जी रीते हाईलाइट्स थी है। एक महिला कर्मचारी ने प्रमोशन माटे ए दावेदार हती, छता एने कहेवामां आव्युं तेना एरिया मैनेजर द्वारा के जो तारे प्रमोशन जोईतुं होय तो जे शब्दों कहेवामां आव्या छे, शब्दों अहीं उच्चारी शकाय तेम नथी, परंतु समाधान करवुं पड़शे ए वात एने करी हती। महिला सरेन्डर थवाने बदले तेनी सामे बंड पुकार्युं, पोलीस स्टेशन सुधी गई, पोलीस फरियाद आपी, पण आ हिम्मत केटली महिलाओ बतावी शकती होय छे। पोलीस सुधी पहोंची सके अथवा तो जे बंड पुकारी सके एवी महिलाओना किस्सा केटला प्रकाशमां आवे छे, अने केटली घटनाओ क्यांक दरबाई जाय छे, क्यांक मूंगी बनी जाय छे, क्यांक सरेन्डर थाय छे, क्यांक सहन करे छे, अने क्यांक रस्तो छोड़ीने પોતે પોતાના માર્ગ ઉપર વળી જાય છે। સમાજમાં એમ કહેવાય છે કે જે સંસ્કૃતમાં શબ્દ છે કે યત્ર નાર્યસ્તુ પૂજ્યંતિ તત્ર રમણ દેવતાઃ, રમંતે તત્ર દેવતાઃ, ઈશ્વર ત્યાં જ વાસ કરે છે કે જ્યાં સ્ત્રીઓની પૂજા થતી હોય। પણ ખરેખર સમાજમાં વર્ષોથી સદીઓથી સૈકાઓથી આપણે જે જોઈએ છીએ, ખરેખર આ પ્રકારની ભાવના માનસિકતા સમાજમાં, પુરુષ પ્રધાન સમાજમાં જોવા મળે છે કે કેમ? આ ચર્ચા આજે લોકમંચના કાર્યક્રમમાં રાખવામાં આવી છે, અને ખાસ કરીને કોર્પોરેટ ફિલ્મ જેમણે જોઈ છે અને તેમાં કોર્પોરેટ ફિલ્મની ઘણી બધી કડવી મીઠી વાતો તેમાં કરવામાં આવી છે, વાસ્તવિકતા ત્યાં રજૂ કરવામાં આવી છે। આ વાત આજે ખાસ ચર્ચા સાથે રાખી લેવામાં આવી છે, અને ચર્ચામાં ભાગ લેવા માટે કોર્પોરેટ જગતની મહિલા સાહસિક તરીકે જેને પોતાનું નામ કાઢ્યું છે તેવા રુજાન ખંભાતાજી, અને તેમની સાથે મનીષાજી નરસિંગાણીજી, જે ગુજરાત હાઈકોર્ટના જાણીતા લોયર છે। મનીષાજી અને રુજાનજી, આપ બંનેનું સ્વાગત છે લોકમંચના કાર્યક્રમમાં। આપ બંને મહિલાઓ છે એટલે મહિલાઓના વિષયને ન્યાય પૂરતો મળી જશે એવી અપેક્ષા સાથે પહેલો સવાલ છે કે પર્સન્ટેજમાં કેવી આ વાત થોડી કઠિન છે, પરંતુ ક્યારેક ડગલે ને પગલે આ વાતનો અહેસાસ થાય છે કે ફિમેલ હોવાના નાતે ક્યારેક તેમનું અમૂલ્યન થતું હોય છે। રુજાનજી, આ જ સવાલ આપને હું દોહરાવીશ, કોર્પોરેટ જગતમાં જે રીતે મહિલાઓ પોતે પ્રગતિ કરીને એક પછી એક સ્થાન એ પોતે જમાવા મળી છે, ચંદા કોચરજી હોય કે પછી ઘણી બધી મહિલાઓ છે, રુજાન ખંભાતાજી હોય, રુજાનજી, કોર્પોરેટ જગતમાં એમ્પ્લોયર હોવું અને એમ્પ્લોય હોવું એ બે વચ્ચે ઘણો તફાવત છે। ઓકે, પણ એમ્પ્લોય કોઈ મહિલા હોય તો અને એમ્પ્લોયર જો મહિલા હોય તો એની હૃદયની વ્યથા, એની વેદનાને બહુ સરળતાથી સમજી શકે છે। ઓકે, ખરેખર કોર્પોરેટ કલ્ચરમાં મહિલાઓની સલામતી છે ખરી, કેટલી છે? સી, આઈ મીન ઓન ધ સ્ટાર્ટ કરતા પહેલા આઈ શુડ રિયલી કોંગ્રેચ્યુલેટ મીડિયા કે લોકો આ ટોપિક લીધી છે, કારણ કે આનાથી ફાયદો શું થઈ રહ્યો છે કે તમે જે વાત કરશો એમ બીજી બહેનોને શક્તિ મળે છે, પ્રોત્સાહન મળે છે કે હા અમારી સાથે બી આવું થશે તો અમે આની સામે અમે ફાઇટ કરી શકશું, કારણ કે આ આપણું આ જે જોશે લોકો પ્રોગ્રામ તો એ લોકોને બી થશે કે ના આ જે થઈ રહ્યું છે ખોટું થઈ રહ્યું છે, અને દેર દેર અ સોસાયટી અવેરનેસ વિલ કમ ઓવર, સો દેટ ઇઝ વાય આઈ એમ કોંગ્રેચ્યુલેટિંગ ધ મીડિયા, કારણ કે જે તમે રુચિકા જેસિકા આ બધા કેસીસ જોયા, થેન્ક્સ ટુ મીડિયા આટલો ન્યાય મળ્યો છે, ના તો કદી ન્યાય નહીં મળત, દેટ ઇઝ અ ફેક્ટ અબાઉટ ઇટ, સો કોંગ્રેચ્યુલેશન્સ ફોર દેટ। કમિંગ બેક ટુ યોર કોર્પોરેટ ક્વેશ્ચન, આપણે લેટ અસ સ્ટાર્ટ કોર્પોરેટ કરતા એક બીજો પહેલાં વાત કરીએ કાસ્ટિંગ કાઉચની। We know that is very popular casting couch in Bollywood and all that, and because I mean it is not a corporation, it is not corporatized, jeve corporatized thai rahyu chhe Bollywood, apne apni agar vaat kare corporate jagat ni to ave there are two aspects to the whole thing, ek to mahila tamari boss hoy ane kevi rite enu how she runs the industry, how she runs the company, ane bijo ke tamaro boss male chhe, but this is what perception of people is, mahila boss hoy ke male boss hoy does not make any difference, ઇટ ઇઝ ધ કોર્પોરેટ કલ્ચરલ વેલ્યુઝ વિચ કમ, જેને કે મોટી કંપનીઝ અગર લેટર્સ અત્યારે આ પર્ટિક્યુલર કેસ લઈએ તો આઈ મીન ધ કંપની ઇઝ અ બિગ બિગ બ્રાન્ડ, ઇટ ઇઝ નોટ અ સ્મોલ કંપની, સો ઓબ્વિયસલી દે વુડ બી હેવિંગ ધર પોલિસીઝ ઇન પ્લેસ, અને અગર તમે એ કહો છો કે એમાં હવે જે બહેનોનું સેક્સ્યુઅલ હેરેસમેન્ટ બોલો યા શોષણ બોલો યા એક્સપ્લોઇટેશન બોલો જે થઈ રહ્યું છે, તો લેટ અસ લુક એટ ઇટ અગેન ઇન ટુ ડિફરન્ટ વેઝ, વન કે અગર એ થઈ રહ્યું છે તો શું કામ થઈ રહ્યું છે, ઇઝ ધેર નોટ અ પોલિસી ઇન પ્લેસ જે હોવી જોઈએ, કારણ કે તમને પાછું જસ્ટ અગેન મંથ બેક ઓર સો દેર આર કેસ ઇઝ નોટ જસ્ટ ઇન ઇન્ડિયા, વર્લ્ડ ઓવરના કેસની વાત કરું, અગર પેલા પેંગ્વિનના મિસ્ટર ડાવીડાર હતા
ही ગોટ એક્સપેલ્ડ ફ્રોમ ધ કંપની બીકોઝ ઓફ સેક્સ્યુઅલ હેરેસમેન્ટ આ સેકન્ડ અત્યારે એચપી બે દિવસ પહેલાં જ આ વોઝ ફ્લેવરગાસ્ટેડ રીડિંગ દેટ કે એચપીના સીઈઓ માર્ક મિસ્ટર માર્કિસમ હી ઓલ્સો ગોટ ટર્મિનેટેડ ઓર એક્સપેલ્ડ બીકોઝ ઓફ સમથિંગ સિમિલર નોટ એક્ઝેક્ટલી સેક્સ્યુઅલ હેરેસમેન્ટ બટ સમથિંગ સિમિલર ઓફ ગિવિંગ અનડ્યુ કોન્ટ્રાક્ટ્સ ટુ સમ ફિમેલ કોન્ટ્રાક્ટર સમથિંગ લાઈક દેટ એન્ડ અ પર્સન હુ ટુક એચપી ઓલ ધ વે અપ હી વોઝ થ્રોન આઉટ ઓફ ધ કંપની એન્ડ the shares of the company came down 10%. એટલે આ બધું જે આપણે જોઈ રહ્યા છીએ એના એનો એનો એનું નિશ્લેષણ એનું એનાલિસિસ અગર ફ્રોમ માય પોઈન્ટ ઓફ વ્યૂ કહું તો ધ ગુડ પોઈન્ટ ઇઝ દેટ ધ કોર્પોરેટ્સ ઓલરેડી હેવ ધ પોલિસીઝ ઇન પ્લેસ એન્ડ દે આર વેરી ફર્મ કે ભલે એક માણસે અમારી કંપની અપ્લાયો હોય પણ ઇફ ધીસ ઇઝ હેપનિંગ દેન દેટ પર્સન હેઝ ટુ સ્ટેપ ડાઉન પોઈન્ટ નંબર વન પોઈન્ટ નંબર ટુ હવે આપણે ઇન્ડિયાની વાત કરીએ કે ઇન્ડિયામાં જે આ થઈ રહ્યું છે તમે જે સેક્સ્યુઅલ હેરેસમેન્ટ એક્સપ્લોઇટેશન આ તે ઇટ નોટ નોટ જસ્ટ ઇન કોર્પોરેટ્સ લેટ અસ ટોક ઓફ ટીચિંગ ફિલ્ડ ઓલ્સો આપણા માટે કઈ ટીચિંગ ફિલ્ડ નવું નથી તો એનો છે રુજાનજી કે પીટીસી કોલેજનો જે કાંડ મણીસાજી નગરી છે જે કહેવામાં આવે છે કે યત્ર નારીયસ્તુ પૂજ્યંતે રમંતે તત્ર દેવતા સમાજના વિવિધ ફિલ્ડ એમાં ન્યાયતંત્ર પણ આવી જાય આ ભાવના ખરેખર જોવા કેટલી મળે છે વાસ્તવિકતા શું છે Very difficult to answer percentage in percentage, but as such we work in a male domain world, so we sometimes it happens ke you have to face certain circumstances where you feel offended or where you feel ke it's someone is hurting your self respect just because you are a female. If there would have been a male, of course the communication or whatever the you know the things are going on, it would have been in a different manner rather than the way they communicate with you or deal with you or they look at with you. You feel sometimes ke matlab in India no doubt they say ke that the woman is something, it's been given now the in parliaments also the woman has got its own place and everything, but ultimately where Manisha ji no kehu chhe thoyo patani પ્રેક્ટિકલ પરીક્ષાના ગુણ મૂકવાની પોતાની મરજી જે તે ટીચરે જે જે પરીક્ષકની હોય છે અને પરિણામે એનો ગેરફાયદો ઉઠાવવામાં આવે ના પણ હું એક મિનિટ હવે કોર્પોરેટ કલ્ચરમાં એપ્રાઇઝલ જે આપવાની વાત આઈ જસ્ટ કમિંગ ટુ ધેટ હવે ટીચર આ લેટ્સ નોટ ટોક ઓફ ટીચર કેસ રાઈટ નાઉ અત્યારે કોર્પોરેટ ને એપ્રેઝર્સ ની વાત કરીએ તો અગર બેન સારું કામ કરતા હોય કારણ કે હું બીજા કોર્પોરેટ સાથે કામ કરી રહી છું અગર કોઈ સી ટાઈમ પાસ તો બધે થાય છે વિલ કમ ટુ ધેટ લિટલ બિટ લેટર ઓન બટ કમિંગ બેક ટુ અગર કોઈ બેન સારી રીતે કામ કરતા હોય રિઝલ્ટ આપતા હોય અલ્ટિમેટલી ધ એન્ડ ઓફ ધ ડે એવરીબડી હેઝ ટુ હેવ ટુ શો ધ રિઝલ્ટ યુ હેવ ટુ પરફોર્મ ડેલી અદરવાઇઝ યુ પેરિશ ઇન અ કોર્પોરેટ વર્લ્ડ અગર રિઝલ્ટ આપતા હોય તો આઈ ડોન્ટ થિંક સો કે એનીબડી કેન કર્ટેલ ધેટ અચીવમેન્ટ ઓફ ધેટ વુમેન બાય નોટ ગિવિંગ એન એપ્રેઝલ ઇફ નોટ ટુડે ટુમોરો કમિંગ બેક ટુ યોર પર્ટિક્યુલર ક્વેશ્ચન દેટ કોર્પોરેટ્સમાં આ થાય છે કે નહીં તો આઈ વુડ રાધર ટેક ઇટ અગેન ઇન ધ અધર વે રાઉન્ડ એન્ડ સેઇંગ કે હવ યુ એઝ અ લેડી એઝ અ વુમેન આપણે આટલા બધા મા બાપે ભણાવ્યા છે એડ્યુકેટ કર્યા છીએ તો હાઉ ડુ યુ ટેક ઇટ એન્ડ હાઉ ડુ યુ એપ્રોચ ધ હોલ થિંગ આ જે બેને કર્યું બહુ જ સરસ કર્યું છે આઈ મીન કુડોસ ટુ હર એન હર ધીસ થિંગ ધ સ્ટેપ એન્ડ આઈ એમ શ્યોર એવરીબડી અરાઉન્ડ ઇઝ ગોઈંગ ટુ સપોર્ટ હર રુજાનજી આપની વાત સાથે સંમત છે કે આ બેનની જે પોતે પરિણીત પણ છે એક છોકરાની મા પણ છે અને છતાં એને જે હિંમત બતાવી છે અને ખાસ કરીને પરિવારના સભ્યોને સૌથી વધુ હિંમત એને કાપેલી દાદ છે કેમ કે મહિલાના પરિવારના સભ્યો એના પતિ સહિત જે જે લોકોએ એને સપોર્ટ કર્યો છે એ તમામની તારીફ કરવી જોઈએ ટ્રુ પરંતુ મોટાભાગના કિસ્સામાં મનીષાજી બોટમ લાઈન જો જોઈએ એ નથી થતું સહન કોને કરવું પડે છે એ મહિલાને જ કરવું પડે છે શહીદો અમરોહોના નારા સાંભળવા પડે છે છેલ્લે એને સહન કરવું પડે છે છેલ્લે ક્યાંક એ કોર્નર થાય છે સમાજ કોર્નર કરે છે સમાજ આંગળી ચીંધીને વાત કરે છે કે આ એ મહિલા છે જેની સાથે પેલી ઘટના બની પણ એવું તો હોય ને કે ક્યાંક થી તો સ્ટાર્ટ થશે જ ને જી જો તમે ત્યાં ના ત્યાં થોભીને ગુટીને રહી જાઓ તો પછી શું કોઈ મનીષાજી એ જ મુદ્દો છે પણ છેલ્લે સહન જે તે સ્ત્રી